श्री स्वामी नारायण छपैया धाम समग्र विश्व मां पुण्य भूमि आ भारत छे। तेमाई विशेष भाग्यशाली तो आ उत्तर प्रदेश नी भूमि छे, ज्यां भगवान राम श्याम अने घनश्याम रूपे अवतार लीधा छे। तेमां आवी अक्षरधाम थी अवनी मां जे देहधारी थया, आप्या सुख अपार भक्त जन ने दिले धरी ने दया, कीधा चारु चरित्र गान करवा जेने करुणा करी, वंदु मंगल मूर्ति उर धरी सर्वोपरि श्री हरि। छपैयानी भूमिए सर्वोपरि पूर्ण पुरुषोत्तम भगवान श्री स्वामी नारायणनी प्रागट्य भूमि छे। स्वामी नारायण संप्रदाय मां छपैया एक शिरमोर तीर्थ स्थान छे। तो चालो अत्यारे आपने श्री घनश्यामनी प्रागट्य भूमि छपैयाना दर्शन करिए। सुमधुर प्रभात नो समय छे। भुवन भास्कर भगवान सूर्यनारायण आ पुण्य भूमि ऊपर आवा आतुर थई रहा छे। पंखियो कलरव करी रहा छे। शीतल ने मंद मंद सुगंध पवन वाय रहो छे। अने आ छपयानी धरती सहु कोई ने बोलावती होय एवुं लागी रह्युं छे। आ छपैया ए समग्र पृथ्वीनो सौथी उत्तम आस्थान छे, कारण के स्वयं भगवान श्री हरिए पोताना जन्म स्थान तरीके आ भूमि भाग ने पसंद कर्यो। तेथी ज तो आ स्थान सर्वोत्तम छे। अरे आ स्थान ना भाग्यनी शुं वात करिए, ज्यां स्वयं भगवान श्री हरिए अनंत बाल चरित्रो करी आ धरतीनी रजे रज ने परम पवित्र करेली छे। कोई पण जीवात्मा ने आ पावन भूमि ऊपर आवता प्रथम क्षणे ज पोताना अंतर मां आनंद ना फुवारा छूटे, शांति नो समुद्र रेलाय, दिल मां शीतलतानो अनुभव थाय। अरे आ जन्म तो शू पर अनेक जन्मे जे सुख शांति नो एहसास न थयो होय तेवी सुख शांति नो एहसास अही सेजे थाय छे। एटले ज तो महापुरुषोए वारंवार कह्युं छे के जिंदगी मां एक वार जरूर छपैयानी यात्रा करवी। अनंत धामना धामी स्वयं पुरुषोत्तम नारायण मनुष्य जेवा थईने विक्रम संवत 1837 राम नवमी सोमवार तारीख 2/4/1781 ना पावन दिवसे आ पृथ्वी ऊपर पधार्या। साक्षात भगवानना बाल रूपने जोईने छपैयाना लोको तेने घनश्याम एवा वाला नामथी पुकारता। आजे पण संप्रदायमां छपैयानी धरतीने बाल प्रभु श्री घनश्यामनी रमण भूमि तरीके दर्शावाई छे। आ छपैयाना नारायण सरोवरथी पश्चिम बाजुए पूर्वाभिमुख त्रण शिखरवाळुं भव्य शिखरबद्ध मंदिर आवेलुं छे। आ मंदिरनुं निर्माण कार्य आदि आचार्य श्री अयोध्या प्रसाद जी महाराज नी आज्ञा थी सद्गुरु श्री सर्वज्ञानंद स्वामी तथा मूलीना सद्गुरु स्वामी महापुरुष दास जीए कर्युं छे। आ मंदिर मां संवत 1907 ना जेठ सुद एकादशी ना दिवसे आदि आचार्य श्री अयोध्या प्रसाद जी महाराजे वेदोक्त विधि थी प्राण प्रतिष्ठा करी छे। आ मंदिर ने संपूर्ण डिजाइन तेमज कोतरणी स्थापत्य कलाना उत्तम नमूना रूप छे। त्रण खंडना मंदिर मां उत्तर बाजुना सिंहासन मां श्री वासुदेव नारायण श्री कुंज विहारी अने राधाजीना दर्शन थाय छे। मध्य मंदिर मां श्री अयोध्या प्रसाद जी महाराज श्री घनश्याम महाराज श्री धर्मदेव भक्ति माताना दर्शन थाय छे। दक्षिण बाजुना सिंहासन मां
શ્રી હરિકૃષ્ણ મહારાજ શ્રી રેવતી બળદેવજીના દર્શન થાય છે. અહીં દર્શન આપતા દરેક સ્વરૂપો ખૂબ નયનરમ્ય, ચિત્તચોર અને હૃદયને આકર્ષિત કરે તેવા અદ્ભુત છે. જન્મભૂમિ મંદિર આ સ્થાન સમગ્ર પુણ્યભૂમિનું કેન્દ્ર બિંદુ છે. આ સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાનની જન્મભૂમિ છે. અહીં ધર્મપિતા અને ભક્તિ માતાનું ઘર હતું. આ પવિત્ર પ્રાગટ્ય સ્થાન ઉપર બંગલા ઘાટનું સુંદર અને ભવ્ય મંદિરનું નિર્માણ થયેલું છે. સંવંત 1902 ચૈત્રવદી દશમના દિવસે પરમ પૂજ્ય ધર્મ ધુરંધર આચાર્ય શ્રી વાસુદેવ પ્રસાદજી મહારાજના હસ્તે બાળ સ્વરૂપ શ્રી ઘનશ્યામ મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવેલી. હાલમાં આ સ્થાને પરમ પૂજ્ય ધર્મ ધુરંધર આચાર્ય શ્રી તેજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીના શુભ સંકલ્પને પ્રમાણે આ મંદિરનો પુનઃઉદ્ધાર કરી સુમધુર અને સફેદ આરસ પથ્થરમાં અતિ નયન રમ્ય કલાત્મક નકશીકામ યુક્ત નવ્ય ભવ્ય બંગલા ઘાટનું 3 માળનું નૂતન ભવ્ય મંદિર તૈયાર કરવામાં આવ્યું છે. આ મંદિરમાં રાજાધિરાજ છપૈયાધીશ બાલ સ્વરૂપ શ્રી ઘનશ્યામ મહારાજ સોનાના સિંહાસનમાં વિરાજી અમીમય દ્રષ્ટિએ ભક્તોને દર્શન આપી રહ્યા છે. આ મનોહર મૂર્તિના દર્શન પામવા એ જીવનનો લાભો છે. 3 માળનું આ મંદિર છે. તેમાં નીચેના ભાગમાં શ્રી સ્વામિનારાયણ ભગવાનની પ્રાગટ્ય ભૂમિના દર્શન થાય છે. આ સ્થાનમાં શ્રી શાલિગ્રામ ભગવાનની પ્રથમ આરતી થાય છે. અહીં ધર્મ ભક્તિના ઓરિજિનલ ઘર જેવી રચના કરવામાં આવી છે. આવો તેના દર્શન કરીએ. ત્યારબાદ પહેલા માળે મનોહર મૂર્તિ બાલ સ્વરૂપ શ્રી ઘનશ્યામ મહારાજના અદ્વિતીય અદ્ભુત દર્શન થાય છે. ત્યારબાદ બીજા માળ પર ભગવાન સ્વામિનારાયણની પ્રસાદીની ચરણ પાદુકા તેમજ શયનખંડ સુખશૈયાના દર્શન થાય છે. ત્રીજા માળે કેટલીક પ્રાચીન વસ્તુઓનો સંગ્રહ કરવામાં આવ્યો છે. આ ભવ્ય મંદિરના દર્શન કરતા જ મનમાં પરમ શાંતિ થાય છે અને જીવન ધન્ય થાય છે. આ મંદિરમાં કમાનો અને કલાકૃતિના પણ અદ્ભુત દર્શન થાય છે. એવું આ ભવ્ય દર્શનીય મંદિર છે.
એવું આ ભવ્ય દર્શનીય મંદિર છે. ગંગાજળિયો કુવો, આ કુવો એ શ્રી સ્વામિનારાયણ ભગવાનની પ્રાગટ્ય સ્થાનની બાજુમાં જ આવેલ છે. બાળપ્રભુ ઘનશ્યામે આ કુવાના જળ વડે અનેક વાર સ્નાન કર્યું છે. એક વખત બાળપ્રભુ ઘનશ્યામ આ કુવામાં પડી ગયેલા ત્યારે શેષ નારાયણે પધારી તેને પોતાના શિર ઉપર ઝીલી લીધા હતા. આ કુવાના જળનો ધર્મકુળ પરિવાર તથા છપૈયા નિવાસીઓ નિત્ય ઉપયોગ કરતા હતા. આંબલીનું વૃક્ષ જન્મસ્થાન બાજુમાં. અહીં આંબલીના વૃક્ષ નીચે ઓટા ઉપર બાળપ્રભુ ઘનશ્યામનો કર્ણવેદ સંસ્કાર થયેલો. એક વખત અહીં સંકાદિકોએ પૂજા કરેલી, તેમજ બાળપ્રભુએ બ્રહ્માજીનો ગર્વ ઉતાર્યો, તેમજ આ આંબલીની ડાળ રોપાને તુલસીનો છોડ બતાવ્યો હતો. આવા અનેક દિવ્ય અને આશ્ચર્યકારી ચરિત્રો ઘનશ્યામ મહારાજે આ આંબલી નીચે કરેલા. શ્રી નારાયણ સરોવર છપૈયા મંદિરના મુખ્ય દરવાજાથી બહાર નીકળતા જ આ નારાયણ સરોવરના દર્શન છે. આ સ્થાનને પૂર્વે માર્કંડેય ઋષિના તપથી રાજી થયેલા ભગવાનની આંખોમાંથી પ્રસન્નતારૂપી આંસુ પડ્યા હતા, તેથી નારાયણ સરોવર એવું નામ પડ્યું છે. આ નારાયણ સરોવરમાં બાળપ્રભુ ઘનશ્યામ મહારાજે ધર્મદેવ, રામ પ્રતાપભાઈ, ભક્તિ માતા વગેરે સંબંધીજનો અને પોતાના મિત્રો અને પૂર્વાસીઓ સહિત અનેક વખત સ્નાન કરી અનેક દિવ્ય બાળ ચરિત્રો પણ કર્યા છે. નારાયણ સરોવરમાં 68 તીર્થ નિવાસ કરી રહ્યા છે. દર વર્ષે ચૈત્ર સુદ રામનવમી, શ્રી હરિજયંતીના દિવસે અને કાર્તક સુદ પૂનમના દિવસે અહીં મોટો મેળો ભરાય છે. હજારો લોકો અહીં આવી તીર્થસ્થાન નારાયણ સરોવરમાં સ્નાન કરી મંદિરમાં ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવે છે. ધર્મભક્તિનો ઓટો. પુણ્યાત્મા ભગવાનના પિતા ધર્મદેવ અને માતા ભક્તિદેવીની સ્મૃતિ સદાય જળવાઈ રહે તેવા શુભ હેતુથી નારાયણ સરોવરના પૂર્વ કિનારે સ્મૃતિ છત્રી કરી ચરણારવિંદ પધરાવવામાં આવ્યા છે. કાલીદત્ત મોક્ષ. મંદિરથી પૂર્વ દિશામાં અને નારાયણ સરોવરથી પૂર્વ તરફ બાજુમાં આંબાવાડિયું હતું. ત્યાં આંબાના બગીચામાં બાળપ્રભુ ઘનશ્યામ મહારાજે મારવા આવેલા અસુર સરદાર કાલીદત્તનો વક્ર દ્રષ્ટિ માત્રથી મોક્ષ કર્યો હતો. ભગવાન શ્રી સ્વામિનારાયણની બાળ લીલાઓ પૈકીની આ અતિ પ્રસિદ્ધ લીલા છે. આ લીલા પ્રસંગની સ્મૃતિ અર્થે આ સ્થાનમાં સ્મૃતિ છત્રી કરીને ચરણારવિંદ પધરાવવામાં આવ્યા છે. ત્રિકોણિયું ખેતર. છપૈયા મંદિરથી ઈશાન ખૂણામાં આ ત્રિકોણિયું ખેતર આવેલું છે. અહીં પિતા ધર્મદેવ અને મોટા ભાઈ રામ પ્રતાપજીએ અહીં મક્કાઈ અને ચીબડા વાવેલા હતા. આ ખેતરમાં બાળપ્રભુ ઘનશ્યામ મહારાજ પધારી કડવા ચીબડા મીઠા કર્યા હતા અને ઘાસની ઠેકાણે ચીબડાના વેલાનું નિંદામણ કરી પુનઃ ચીબડીના વેલાને સજીવન કર્યા હતા. એવા અનેક ઐશ્વર્ય પ્રતાપો જણાવ્યા હતા, તેથી આ સ્થાનને અતિ પ્રસાદિક જાણી તેની સ્મૃતિ માટે છત્રી કરી ચરણારવિંદ પધરાવવામાં આવ્યા છે. મીન સરોવર. છપૈયા મંદિરથી દક્ષિણ દિશામાં આ મીન સરોવર આવેલું છે. આ સરોવરમાં બાળપ્રભુએ બાળમિત્રો સાથે અનેક વખત ખૂબ જળ લીલાઓ કરી છે.
મિત્રો સાથે પાણીમાં સંતાયા હતા અને બીજા રૂપે બહારથી આવ્યા હતા અને ભગવાન શ્રી રામચંદ્રજી સ્વરૂપે દર્શન આપ્યા હતા તથા માછીમારને જમરાજ રૂપે દર્શન આપી તેની જાળમાંથી માછલાઓ છોડાવી સજીવન કર્યા હતા. તેવા અનેક દિવ્ય ચરિત્રો કરીને પોતાનો ભગવાનપણાનો પ્રતાપ જણાવ્યો હતો. મહુડા વૃક્ષ સ્મૃતિ સ્થાન મીન સરોવરને કાંઠે. આ મીન સરોવરને કાંઠે એક મહુડાનું વૃક્ષ હતું. બાળ પ્રભુ અહીં ખૂબ રમવા માટે આવતા. એક વખત રમતા ભૂખ્યા થયેલા બાળ મિત્રો અને બાળ પ્રભુને આ વૃક્ષ નીચે અષ્ટ સિદ્ધિઓ અહીં આવીને બાળ પ્રભુ તથા મિત્રોને થાળ જમાડ્યા હતા. આવી અનેક લીલાઓના આ સ્થાનને અતિ મહિમાવંત જાણી સ્મૃતિ છત્રી કરીને ચરણાર વિંદ પધરાવ્યા છે. જાંબુડાનું વૃક્ષ. છપૈયા મંદિરથી 1/2 કિલોમીટર દૂર એક જાંબુડાનું વૃક્ષ આવેલું હતું. ત્યાં બાળપ્રભુ ઘનશ્યામ મહારાજ બાળ મિત્રો સાથે જાંબુ જમવા ગયા હતા. તેવામાં પ્રાકૃતિક સંપત્તિ ઉપર કબજો કરનાર અને સ્વભાવે ઉદ્ધત એવા પહેલવાન યોદ્ધાનો હાથ પકડીને તેને પાઠ ભણાવ્યો હતો વગેરે બાળ લીલાઓ કરેલી. આવા આ પ્રસાદીના સ્થાને સ્મૃતિ છત્રી કરીને ચરણાર વિંદ પધરાવ્યા છે. બહિરીયો કુઓ. છપૈયા મંદિરના પાછળના ભાગમાં આ બહિરીયો કુઓ આવેલો છે. ત્યાં બાળ મિત્રો સાથે રમતા રમતા નાના ભાઈ ઈચ્છારામજી આ કુવામાં પડી ગયા. ત્યારે બાળ પ્રભુએ પોતાના દિવ્ય પ્રતાપથી તેને કુવામાંથી બહાર કાઢ્યા હતા. તે સમયે એકઠા થયેલા અનેક લોકોએ બાળ ઘનશ્યામના દિવ્ય પ્રતાપના દર્શન કરેલા. આવા અનેક બાળ ચરિત્રો આ સ્થાન સાથે જોડાયેલા છે. તેથી સ્મૃતિની છત્રી કરીને ચરણાર વિંદ પધરાવ્યા છે. મોક્ષ પીપળો. છપૈયા ગામથી ઉત્તર દિશામાં 1/2 કિલોમીટર દૂર એક મોટું અને ઘટાદાર પીપળાનું ઝાડ આવેલું હતું. શ્રી ઘનશ્યામ મહારાજ ત્યાં બાળ મિત્રો સાથે રમવા જતા. એક દિવસ રમતા રમતા આ પીપળાના વૃક્ષ ઉપર ચડી ગયા અને પશ્ચિમ દક્ષિણ દિશા તરફ એટલે કે ગુજરાત તરફ અમી દ્રષ્ટિ કરીને જોયા કરતા હતા. તેવામાં મિત્રોએ પૂછ્યું, પ્રભુ આપ આ પીપળાના ઝાડ ઉપર શા માટે ચડ્યા? તેમાં તો કોઈ ફળ નથી. ઘનશ્યામ પ્રભુ કહે, આમાં ફળ માટે નહીં પણ અમને પામવા વાળા મુમુક્ષુઓ કઈ દિશામાં છે તે જોવા માટે ચડ્યા હતા. અમારી ઈચ્છા પ્રમાણે અમને ફળ મળી ગયું. આવી રીતે બાળ મિત્રો સાથે આનંદ કરતા તે લીલાના કાયમી સંભાળના રૂપે ત્યાં છત્રી કરીને ચરણાર વિંદ પધરાવ્યા છે. ખાંપા તલાવડી. છપૈયાથી થોડે દૂર એક તળાવ આવેલું છે. તેના કિનારે આંબળી પીપળી જેવા અનેક ઝાડ હતા. આ તળાવની કાંઠે અને ઝાડના છાંયે બાળ મિત્રો સાથે ભગવાન બાળ પ્રભુ અહીં ખૂબ રમતા અને આનંદ કિલોલ કરતા. તેવામાં એક વખત અહીં ઝાડ પરથી ઉતરતા ઘનશ્યામને સાથળમાં ખાંપો વાગી ગયો. તેથી બાળકો બહુ જ દિલગીર થઈ ગયા. તેવામાં દેવતાઓના વૈદ્ય શ્રી અશ્વિની કુમાર અહીં બાળ પ્રભુ શ્રી ઘનશ્યામ મહારાજને પાટો બાંધવા આવેલા. થોડી વારમાં સર્વે સારું થઈ ગયું. અહીં ઘનશ્યામ પ્રભુને ખાંપો વાગ્યો હતો તેથી આ તળાવનું નામ ખાંપા તલાવડી નામે પ્રસિદ્ધ થયું. આ લીલાના કાયમી સંભાળના રૂપે ત્યાં છત્રી કરીને ચરણાર વિંદ પધરાવ્યા છે. આ લીલા સત્સંગમાં બહુ જ પ્રસિદ્ધ છે. દર્શન ભક્તિના ઉત્સાહી અનેક લોકો અહીં તીર્થ દર્શન કરવા આવે છે. કલ્યાણ સાગર તળાવ. છપૈયા મંદિરથી 3 કિલોમીટર દૂર નરેચા ગામ આવેલું છે. ત્યાંના રાજા
સન્માન સિંહના બે દૂતોનું અહીં અકાળે દેહાંત થયેલું, તેથી ઘનશ્યામ પ્રભુએ તેના ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને સજીવન કરેલા. આથી આ તળાવનું નામ કલ્યાણ સરોવર પાડ્યું છે. આદિ આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજે અહીંયા હનુમાનજી મહારાજની સ્થાપના કરેલી છે, તેના પણ દર્શન થાય છે. રામસાગર તળાવ. છપૈયાથી 2 કિલોમીટર દૂર ભેટિયા ગામમાં રામસાગર તળાવ આવેલું છે. પરંપરાના ઇતિહાસ પ્રમાણે આ તળાવ ભગવાન શ્રી રામચંદ્રજીએ લોક સુખ માટે બનાવ્યું હતું, તેથી આ તળાવનું નામ રામસાગર પડ્યું છે. આ તળાવની ચારે બાજુ બાળપ્રભુ ઘનશ્યામ મહારાજે અનેક બાળ લીલાઓ કરી છે અને પોતાના પિતા ધર્મદેવ તથા બાળ મિત્રો સહિત ઘણી વખત આ રામસાગર તળાવમાં સ્નાન સાથે જળ ક્રીડા પણ કરી છે. તેમજ આ સ્થાને બાળપ્રભુ ઘનશ્યામ મહારાજ અને શંકર પરસ્પર ભેટ્યા હતા. તેની કાયમી સ્મૃતિ માટે છત્રી કરી ચરણારવિંદ પધરાવ્યા છે. ભૂતિયો કુઓ. છપૈયા મંદિરથી પશ્ચિમ દિશામાં 2 કિલોમીટર દૂર તિનવા ગામ આવેલું છે. શ્રી ઘનશ્યામ પ્રભુના માસી ચંદન માસી આ ગામમાં રહેતા હતા. તેના ઘર પાસે કૂવો હતો. તે કૂવામાં હજારો ભૂતો રહેતા હતા. તેનો બાળપ્રભુ ઘનશ્યામે મોક્ષ કર્યો હતો. કૂવાની બાજુમાં ચંદન માસીનું ઘર છે. ત્યાં લોટ દળવાની ઘંટી છે. તેને બાળપ્રભુએ પ્રસાદીની કરેલી છે. હાલ આ કૂવા પાસે સ્મૃતિની છત્રી કરીને ચરણારવિંદ પધરાવ્યા છે. શ્રવણ તલાવડી. છપૈયાથી ઉત્તર દિશામાં 10 કિલોમીટર દૂર ગુરગામમાં આ તળાવ આવેલું છે. પૂર્વે શ્રવણકુમાર પોતાના માતા પિતાને કાવડમાં બેસાડી યાત્રા કરાવતી વખતે આ તળાવ પાસેના જંગલમાંથી પસાર થઈ રહ્યા છે ત્યારે તેમના માતા પિતાને તરસ લાગે છે. ત્યારે શ્રવણ પાણી ભરવા તળાવમાં આવે છે. ત્યારે શિકાર કરવા નીકળેલા દશરથ રાજાના હાથે અજાણતા જ બાણ વાગવાથી શ્રવણનું મૃત્યુ થાય છે. પુત્ર વિહોણા બની ગયેલા શ્રવણના માતા પિતા રાજા દશરથને શાપ આપે છે કે અમારી જેમ તમારું મૃત્યુ પણ પુત્ર વિયોગે થાઓ. આ ઘટનાથી આ તળાવનું નામ શ્રવણ તળાવડી પડ્યું છે. અહીં શ્રવણનું મૃત્યુ થયું હતું તેની સ્મૃતિમાં શ્રવણ કાવડમાં માતા પિતાને લઈને ઊભા છે તે પ્રતિમા ત્યાં મૂકવામાં આવી છે. આવા ઐતિહાસિક ઘટનાની સ્મૃતિમાં આ સ્થાને દર વર્ષે મેળો ભરાય છે. અહીં બાળપ્રભુ ઘનશ્યામ મહારાજ મિત્રો તથા પિતા ધર્મદેવ પરિવાર સાથે મેળામાં પધારતા. અહીં એક વખત ઘનશ્યામ મહારાજે ગરીબ અંધજનોને પાણી છાંટીને દેખતા કરેલા અને પોતાના ચતુર્ભુજ રૂપે દર્શન આપેલા. અહીં હનુમાનજી પણ પ્રસાદીના છે. આ સ્થાન બાળપ્રભુ ઘનશ્યામ મહારાજનું પ્રસાદીનું જાણી સ્મૃતિની છત્રી કરીને ચરણારવિંદ પધરાવ્યા છે. પતિજીયા મહાદેવ. છપૈયાથી ઉત્તર દિશામાં 5 કિલોમીટર દૂર પતિજીયા મહાદેવનું મંદિર આવેલું છે. આ મંદિર અતિ પ્રાચીન છે. અહીં દર વર્ષે શિવરાત્રિનો મેળો ભરાય છે. અહીં ઘંટ ચડાવવાની માનતા માનવામાં આવે છે, તેથી મંદિરમાં ઘણા ઘંટ છે. શ્રી ઘનશ્યામ પ્રભુ પણ પિતા ધર્મદેવ સાથે અનેક વખત અહીં પધારતા હતા. ગૌઘાટ. વિશ્વામિત્રી નદી. છપૈયાથી 8 કિલોમીટરના અંતરે ગૌઘાટ તથા વિશ્વામિત્ર નદી આવેલી છે. વિશ્વામિત્રીની બાજુમાં જ મોટું વન છે. તેમાં બાળપ્રભુ ઘનશ્યામ
પોતાના મિત્રો સાથે ગાયો ચરાવવા જતા. એક વખત બાળ મિત્રોને પાણી પીવા માટે બાળ પ્રભુ શ્રી ઘનશ્યામ મહારાજે જમીનમાં અંગૂઠો દબાવેલ, તેમાંથી ગંગાજી પ્રગટ થયા. તેથી હજુ પણ આ ઘાટમાં પાણી વહે છે. શ્રી ઘનશ્યામ મહારાજે મિત્રો સાથે અહીં અનેક પ્રકારની લીલાઓ કરીને આ સ્થાનને પવિત્ર કરેલું છે. તેની સ્મૃતિમાં છત્રી કરીને ચરણારવિંદ પધરાવ્યા છે. ગામમાં મંદિર પણ આવેલું છે. મખોડા ઘાટ, મનોરમા નદી, છપૈયાથી 16 કિલોમીટર દૂર અયોધ્યા જવાના રસ્તે મનોરમા નદીના કિનારે મખોડા ઘાટ નામે તીર્થ આવેલું છે. અયોધ્યાના રાજા દશરથ રાજાએ પુત્ર પ્રાપ્તિ માટે અહીં પુત્રેષ્ટિ યજ્ઞ કરાવ્યો હતો. તેથી ભગવાને પ્રસન્ન થઈને વરદાન આપ્યું હતું કે હું તમારા પુત્ર રૂપે અવતાર ધારણ કરીશ. તે દિવસથી આરંભીને આ તીર્થ સ્થાને ચૈત્ર માસની પૂર્ણિમાને દિવસે મોટો મેળો ભરાય છે. હજારો માણસો દર્શન માટે આવે છે. આજના દિવસે અહીં રીંગણાનું શાક અને બાટીઓ જમવાનું મહાત્મ્ય છે. એક વખત ધર્મદેવે પણ આ મખોડા ઘાટે રીંગણાનું શાક અને બાટીઓ કરાવીને સર્વે દર્શનાર્થીઓને જમાડ્યા હતા. અહીં બાળ પ્રભુ ઘનશ્યામ, પિતા ધર્મદેવ તથા મોટા ભાઈ રામ પ્રતાપ સાથે ઘણી વખત પધાર્યા હતા. એક વખત અહીં મોટી તોપ હતી. તેને બાળ પ્રભુ શ્રી ઘનશ્યામ મહારાજે કેવળ એક હાથથી જ ગાડા ઉપર ચડાવી દીધી હતી. અહીં મનોરમા નદીનો ઘાટ, ભગવાન શ્રી રામચંદ્રજીનું મંદિર તેમજ શિવ મંદિર પવિત્ર પ્રસાદીના સ્થળો છે. અનંત કોટી બ્રહ્માંડના ભગવાન શ્રી સ્વામી નારાયણ ભાગ્યવંતી છપૈયાની ભૂમિ ઉપર પ્રગટ થઈને આવી રીતે અનંત અગણિત લીલાઓ કરીને આ ભૂમિને પવિત્ર ભૂમિ બનાવેલી છે. પ્રભુની લીલાની વાતો આ મુખથી વર્ણવી ન શકાય, વિડીયોમાં બતાવી ન શકાય. એમના દર્શન કરવા માટે તો આપણે છપૈયા ધામમાં આવવું જરૂરી છે. છતાં પણ ઘરે બેઠા દર્શન અને સદા સ્મરણ થાય તેવા ભાવથી ભગવાન શ્રી સ્વામિનારાયણ અને સૌ ભક્તો રાજી થાય તે માટે આ સેવાનો પ્રયત્ન કર્યો છે. અંતે આપ સૌના આશીર્વાદની ઝંખના સાથે મુકેશ ગાબાણીના જય શ્રી સ્વામિનારાયણ સ્વીકારશો જી. જય શ્રી સ્વામિનારાયણ. મુકેશ ગાબાણી ઓફિશિયલ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.